શૂન્ય પાલનપુરીની એક સરસ ગઝલ છે, પૂરી સાંભળજો, મજા આવે તેવી છે. યૌવનની અવસ્થા પૂરી કરી પ્રૌઢત્વ તરફ પ્રયાણ કરતા લોકોને ઉદ્દેશીને આ ગઝલ લખાય છે. તેના દરેક શબ્દો અને શેર ધ્યાનથી સાંભળજો. ખરેખર સાચી વાસ્તવિકતા શું છે તેનો ખ્યાલ આવશે. બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા, કે બહારથી દેખાય એટલા ભીતરથી રૂપાળા નથી હોતા. સંબંધો બધા તમે માનો છો એટલા હુંફાળા નથી હોતા. ભૂલી જાઓ કે તમારો સૂર્ય મધ્યાહ્ને હતો એક દિવસ, કે ભૂલી જાઓ કે તમારો સૂર્ય મધ્યાહ્ને હતો એક દિવસ. આથમતા સૂરજના કંઈ બહુ અજવાળા નથી હોતા. અવગણના થાય તો આંખ આડા કાન કરજો પ્રેમથી, કે અવગણના થાય તો આંખ આડા કાન કરજો પ્રેમથી. એવું ઘર ક્યાં મળે કે જ્યાં લોહી ઉકાળા નથી હોતા. ઉંમર ભલે વધે પણ અભરખા થોડા ઓછા રાખજો. ઉંમર ભલે વધે પણ અભરખા થોડા ઓછા રાખજો. જપી જાઓ હવે પહેલા જેવા યૌવનના ઉછાળા નથી હોતા. અહમ ગવાશે ક્યારેક ઈગો પણ ટકરાશે આવેશમાં, કે અહમ ગવાશે ક્યારેક ઈગો પણ ટકરાશે આવેશમાં. સ્વમાન સાચવજો, સૌ કંઈ સંયમવાળા નથી હોતા. અફસોસમાં નીકળી જશે આખું આખું એમને એમ, કે અફસોસમાં નીકળી જશે આખું આખું એમને એમ. માણો મન ભરી જિંદગીના દરેક રંગ ધોળા નથી હોતા. મિત્રો, જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા, કે મિત્રો જિંદગી અને ગણિતને જોડશો તો ખાશો ખતા. લેણ દેણ હશે તો લેશો, બાકી શૂન્યના સરવાળા નથી હોતા. થેન્ક યુ.